हेलो फ्रेंड, मारू नाम मंसूरी परवीन है। आज આપણે ભજીયા કઢીની રીત જોઈશું। તેમાં આપણે કઢીનો આ સામાન છે અલગથી। આ ચણાનો લોટ છે, આ દહીં છે, ચણાનો લોટ છે 3 ચમચી છે, પછી આ દહીં છે, પછી આ કોથમીર છે, લસણ છે, પિયાજ છે, પછી આ મરચાં છે ને આ રાઈ છે। એ આપણે કઢીનો સામાન છે આ। પછી આ આપણે છે ને તો પેલું એ બનાવવાનું છે વડા, એનો આ સામાન છે। આ 100 ગ્રામ ચણાનો લોટ છે। એમાં આ કોથમીર નાખવાની છે, એમાં સાજીના ફૂલ નાખીશું, હલ્દી, મીઠું અને મરચું। મીઠું આપણે સ્વાદ પ્રમાણે લેવાનું છે અને હલ્દી આપણે આમાં કઢીમાં નાખીશું। હવે આપણે ચણાના લોટના અંદર કોથમીર નાખીશું, પછી હલ્દી, મીઠું અને મરચું નાખીશું, સાજીના ફૂલ સેજ ચપટી જ નાખીશું આપણે। હવે પાણીથી આપણે તેના એ બનાવીશું, મિશ્રણ કરી લઈશું। હવે આપણે કઢીનો સામાન એ કરીશું તૈયાર। હવે આપણે ચણાના લોટના અંદર દહીં નાખીશું, થોડું મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, તેમાં આપણે કોથમીર નાખી દઈશું। તેલ થઈ ગયું છે। હવે આપણું તેલ થઈ ગયું છે કઢીમાં। તેમાં આપણે પહેલા પેલું એ નાખીશું લસણ, પિયાજ અને મરચાં અને રાઈ, એ 4 વસ્તુ નાખી દઈશું આપણે। પિયાજ, લસણ અને મરચાં જે ગુલાબી રંગના થાય થોડા, પછી આપણે તેમાં પાણી નાખી દઈશું। 1 ગ્લાસ ભરીને, મોટો ગ્લાસ ભરીને પાણી નાખીશું। તેમાં આપણે બીજો આપણે અડધો ગ્લાસ નાખીશું પાણી। તેમાં પાણી થોડું ઉકળે ને પછી આપણે તેમાં જે ઘોલ બનાવેલો છે દહીં અને બેસનનો, તે પછી નાખી દઈશું આપણે। હવે આપણે એના પેલા એ બનાવી લઈશું ભજીયા। 5 મિનિટ થઈ ગઈ છે। આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે। હવે આપણું પાણી ઉકળી ગયું છે, કઢી માટે જે મૂક્યું તે પાણી ઉકળી ગયું છે। હવે આપણે જે ઘોલ છે એ નાખી દઈશું, દહીં અને આપણે ચણાના લોટનો।